હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવીશું ગરમીઓમાં પીવાની મજા આવે એવો ઠંડો ઠંડો શક્કરટેટીનો મિલ્કશેક, જેને તમે જો આ રીતે બનાવીને સર્વ કરશો તો બાળકોથી લઈને મોટા દરેક ખુશ થઈ જશે. જોતાં જ પીવાનું મન કરે એવો એનો લુક છે અને બનાવવામાં પણ એકદમ સરળ છે. ફક્ત 10 જ મિનિટમાં આ ટેસ્ટી અને હેલ્ધી મિલ્કશેક બનીને તૈયાર થઈ જાય છે, જે તાસીરમાં પણ ઠંડક આપતો છે. તો ખાસ કરીને ઉનાળાની ગરમીમાં એને ચોક્કસ પીવો જોઈએ. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. તો શક્કરટેટીનો મિલ્કશેક કે પછી મસ્કમેલન પંચ બનાવવા માટે અહીંયા મેં એક મીડિયમ સાઇઝની શક્કરટેટી લીધી છે. સરસ પાકેલી અને મીઠી હોય એવી જ શક્કરટેટી લેવાની છે, જેને મેં એક વખત ધોઈ લીધી છે. હવે એનો ઉપરનો થોડોક ભાગ આ રીતે આપણે કટ કરી લઈશું. જે રીતે તમે વિડીયોમાં જોયું એ જ રીતે ઉપરનો ભાગ થોડો એનો કાપી લેવાનો છે. હવે આપણે એક ચમચી લઈ લઈશું. એની મદદથી આપણે એની સેન્ટરમાંથી આ રીતે જે બીજ છે એ બધા જ પહેલાં તો કાઢી લઈશું. જો તમે ફ્રી હોય તો એના જે બિયા છે એને તડકામાં સૂકવીને તમે ફ્રી ટાઈમમાં ખાઈ પણ શકો છો. સરસ ટાઈમપાસ થઈ જાય છે. તો આ રીતે બધા જ બિયા આપણે એના કાઢી લેવાના છે. હવે આ બિયા જે છે એને આપણે અલગ કાઢી લઈશું. અને હવે આ શક્કરટેટીની અંદરથી આપણે જેનો પલ્પ છે એ પણ અલગ કરી લેવાનો છે. તો ચમચીની મદદથી જ આ રીતે બધો પલ્પ એનો કાઢી લઈશું, જેથી શક્કરટેટી આપણી આખી ખાલી થઈ જાય અને એની જ અંદર આપણે જે મિલ્કશેક છે એ પણ સર્વ કરી શકીએ. તો તમે જોઈ શકો છો આખી શક્કરટેટી મેં અહીંયા ખાલી કરી લીધી છે. હવે એને જો આપણો ઉપરનો ભાગ કાપીને અલગ કર્યો હતો એમાંથી પણ આપણે ચમચીથી આ રીતે બધો જ પલ્પ કાઢી લઈએ. એને પણ આપણે વેસ્ટ નહીં કરીએ. બસ 5 જ મિનિટ લાગ્યા છે આ પ્રોસેસ કરવામાં મને, અને આરામથી એનો બધો જ પલ્પ અલગ થઈ ગયો છે. હવે આપણે મિલ્કશેક બનાવવા માટે એક મોટો મિક્સર જાર લેવાનો છે. એની અંદર જે પલ્પ કાઢેલો છે એ એડ કરીશું. પલ્પમાંથી મેં 4 ટેબલસ્પૂન જેટલી શક્કરટેટીને બારીક ચોપ કરીને અલગ કાઢી લીધી છે. 2 ટેબલસ્પૂન આપણે એમાં દળેલી ખાંડ ઉમેરીશું. શક્કરટેટી કેટલી મીઠી છે એ હિસાબથી ખાંડ એડ કરવી. જો ઓછી મીઠી હોય તો ખાંડ વધારે ઉમેરવી. 2 ટેબલસ્પૂન જેટલી આપણે ઘરના જ દૂધની ફ્રેશ મલાઈ ઉમેરીશું. મલાઈ અહીંયા ટોટલી ઓપ્શનલ છે. અડધો કપ એટલે કે 120 ml જેટલું આપણે મલાઈવાળું ફૂલ ફેટ ઠંડુ દૂધ ઉમેરવાનું છે. અને હવે આ બધી જ વસ્તુને આપણે બ્લેન્ડ કરી લઈએ. અહીંયા જે શક્કરટેટી હતી અને મેં એક નાની વાટકીની ઉપર મૂકી દીધી છે, જેથી એ પડી ના જાય. હવે એની અંદર આપણે બારીક ચોપ કરેલા 4 થી 5 ટેબલસ્પૂન જેટલા શક્કરટેટીના પીસીસ એડ કરીશું. એનાથી જ્યારે મિલ્કશેક પીતી વખતે મોઢામાં આવશે તો ખૂબ જ વધારે ટેસ્ટી લાગશે. જે મિલ્કશેક બનાવ્યો છે એ પણ આપણે સર્વ કરી લઈએ. હવે આપણે ઉપરથી 2 ટેબલસ્પૂન જેટલો વેનીલા આઈસ્ક્રીમ મૂકીશું. આઈસ્ક્રીમથી એકદમ ટેસ્ટી લાગે છે આ મિલ્કશેક, તો આઈસ્ક્રીમ એમાં ચોક્કસ એડ કરવો. હવે આપણે ઉપરથી થોડા ઝીણા સમારેલા બદામ, થોડી ઝીણા સમારેલા કાજુ અને થોડા પિસ્તાથી એને ગાર્નિશ કરી લઈશું. થોડી અહીંયા હું એને ગાર્નિશ કરવા માટે જે કલરફુલ તૂટી ફૂટી આવે છે એ પણ એડ કરું છું. ફક્ત 10 જ મિનિટમાં આ હેલ્ધી મિલ્કશેક આપણો બનીને તૈયાર થઈ ગયો છે. તમે ચાહો તો આ રીતે એની કેપ લગાવીને ફ્રીજમાં 2-3 કલાક ઠંડો કરીને પણ પી શકો છો. પણ અહીંયા હું એને ઠંડો કર્યા વગર એમને જ સર્વ કરું છું, કારણ કે બધી જ વસ્તુ આપણે ઠંડી જ્યુસ કરી હતી. શક્કરટેટી, આઈસ્ક્રીમ, દૂધ બધી જ વસ્તુ આપણી ઠંડી હતી. તો તમે જોઈ જ શકો છો એકદમ ગાઢો અને ક્રીમી આપણો મિલ્કશેક બન્યો છે. એકદમ ટેસ્ટી લાગે છે પીવામાં. તો તમે પણ આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. પાસે આવેલા બેલ આઇકનને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને જોઈ શકો છો, જેની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.